हेलो जय श्री कृष्ण जय माताजी। आज हूँ तमारा माटे एक नवी ज रेसिपी लईने आवी छुं। तो चालो एने तमारे एनी सामग्री तमने बतावी दऊं। आज हूँ मेथी ना भजिया लईने आवी छुं। तेने गोटाई कहे छे, अमे मेथी ना भजिया कही छे। एना माटे मेथी लई लीधी छे मैं 250 ग्राम अने मरचा आ रीतना कट करी लीधा छे पट्टी माटे अने झीनी मरची करी लीधी छे आवी रीते। लसन लई लीधुं छे अर्ध वाटकी, कोथमीर लई लीधुं छे, झीणुं सुधारीने धोईने लई लीधुं छे, एक લીંબુ લઈ લીધું છે, અજમા લઈ લીધા છે 1 ચમચી, મીઠું સ્વાદ પ્રમાણે અને તાકાના સોરા લઈ લીધા છે આ રીતના। તમે ભજીયાના સોરા જ વાપરજો, ગાંઠિયાના સોરા નહીં નાખતા। અને લોટ લઈ લીધો છે। તો ચાલો આગળ તમને બતાવું। તેલ ગરમ થવા મૂકી દીધું છે મેં, જોઈ દો। પેલા આપણે લોટ લઈ લેવો આ રીતના, ચારીને લીધો છે મેં લોટ, તમારે ચારી લેવો લોટને। આ રીતના લોટ લઈ લીધો છે, તેમાં હવે મીઠું નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવું। સોરા લઈ લીધા છે અડધી ચમચી થી ઓછા, એમાં નાખી દેશું। અડધી ચમચી અજમા લઈ લીધા છે। હવે આપણે મેથી લઈ લેશું, 1 કપ મેથી લીધી છે। ધાણા લઈ લેશું, લસણ લઈ લેશું, 3 ચમચી લસણ લઈ દીધી છે। હવે આપણે પાણી લઈને આપણે અડધું લીંબુ ફાડું નીચવી લેશું એમાં। આ રીતના પાણી ધીરે ધીરે લઈ લેવું, આ રીતના લોટ બાંધી લેવો તમારે આ રીતના। તમારે જો એ પ્રમાણે પાણી નાખવાનું, થોડું થોડું નાખતું જવાનું પાણી। અને આ રીતના હલાવી લેવો લોટને, બહુ હલાવો નહીં આપણે, આ રીતના ખાલી આમ ઉપર નીચે કરી લેવું। ચલો તો આપણો લોટ બંધાઈ ગયો છે, તેલ આવી જાય એટલે આપણે ભજીયા પાડી લેશું। પટ્ટી ભજીયા માટે આ લોટ અલગથી બાંધી લેવાનો આપણે। એના માટે 1.5 વાટકી લોટ લઈ લીધો છે મેં, સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઉં, અજમા લઈ લેવા થોડાક, અને હવે એને થોડું પાણી નાખીને ફેટી લેવું, થોડું થોડું પાણી નાખી આ રીતના એને હલાવતું રહેવાનું, એને ફેટવાનું વધારે, માં ગાંઠા ના રહીએ એનું ધ્યાન રાખવાનું। આ રીતના જો આ રીતના ફેટવાનું, એમાં એકય લમ્સ રહેવો નહીં જોઈએ। આ રીતના ફેટવાનું તમારે। જોઈ લ્યો આ લોટ ફેટાઈ ગયો છે, આ રીતના ફેટી લેવાનો તમારે। હવે મેં આમાં સોરા નાખવાના, જોઈ દો ચપટીક સોરા નાખવાના, એને આ રીતના હલાવી લેવાનું। જોઈ લ્યો આ રીતના લોટ રહેવો જોઈએ, થોડું થોડું પાણી નાખીને તમારે આ રીતના કરી લેવાનું। ચલો તો આપણે પેલા પટ્ટી ભજીયા કરીએ મરચાના। એના માટે મેં લોટ તેલ મૂકી દીધું છે ગરમ થવા, તે આપણે ચેક કરી લેશું। તો આપણે હજી તેલ આવ્યું નથી,
એક ડ્રોપ્સ નાખીને જોઈ લેવાનું આપણે તેલ આવી ગયું છે કે નહીં. આ રીતના આપણું તેલ આવી ગયું છે. ગેસ ધીરો રાખવાનો, આપણે ધીરો કરી દેવાનો તેલ આવી જાય એટલે. આ રીતના જોઈ લો. તો શિયાળામાં ભજીયા ખાવાની બહુ મજા આવે છે. શિયાળામાં લીલી મેથી, બધાના ભાજી અને લીલી લસણ ને સરસ આવે ને તો મજા આવે ભજીયા ખાવાની. જોઈ લે આપણે થઈ ગયા છે, આપણે બહાર કાઢી લેશું એને. જોઈ શકો છો આ રીતના થવા જોઈએ. એનો અવાજ જોઈ શકો, હા સાંભળી શકો છો તમે. એટલે આપણા લોટ બંધાઈ ગયો છે. આપણે ભજીયા પાડી લેશું. ગેસ આપણે ધીરો કરી દેવાનો. આ રીતના ભજીયા પાડી લેવાના. આ તેલ ગરમ છે. આપણે તેલ ગરમ થાય એટલે ધીરું કરી દેવાનું. આપણે ભજીયા પાડીએ એટલી ઘણી. પછી આ ભજીયા પડી જાય એટલે તેલને આપણે ફૂલ કરી દેવાનું. તમે ધીરામાં કરશો તો તમારા ભજીયા ચડી જશે. ભજીયા આપણે પડી જાય એટલે ગેસને ફૂલ કરી દેવો. ધીરો નહીં રાખો. ધીરો રાખશો તો તમારે ભજીયામાં તેલ ચડી જાય. અને આ રીતના આપણે ફેરવી લઈ. આ રીતના હલાવી લેવાય ને. હવે 1 થી 2 મિનિટ લાગે છે એને ચડતા. ફૂલ ગેસ ઉપર જ તમારે એને ચરવા દેવાના. ધીરો નહીં કરવાનો. આ રીતના દબાવી લેવા. થોડું તમે પ્રેસ કરશો એટલે એ થઈ જાય, દબાઈ જાય. જો આ રીતના. મેં તો 3 પ્રકારના બનાવ્યા છે. એક આ મેથીના બનાવ્યા છે, મેથીના ગોટા, મેથીની ટીકી બનાવી છે આ રીતના. અને આ મરચાના બનાવ્યા છે. જોઈ લો, મરચાની પટ્ટી બનાવી છે. એના સાથે મેં આ લીલી ચટણી લીધી છે અને લાલ ચટણી લીધી છે. જોઈ લો. આ તમારે કેવી લાગી અમારા રેસીપી? તો અમારી રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.